ખેરગામ તાલુકાના આછવણી ગામ ખાતે આવેલ આશ્રમમાં કેટલાક અસામાજિક તત્વોએ રાત્રે દરમિયાન તોડફોડ કરી આશ્રમમાં મુકેલ ત્રિશુળ સહિતની વસ્તુઓ ચોરી કરી નાસી છૂટ્યા હોવાની ફરિયાદ ખેરગામ પોલીસ મથકે નોંધાવવા પામી છે. ખેરગામના આછવણી ગામ ખાતે આવેલ આશ્રમમાં રાત્રિ દરમિયાન અજાણ્યા ઈસમય ત્રાટકી આશ્રમની તોડફોડ કરવા ઉપરાંત અંદરથી સામાનો પણ ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ અંગે ખેરગામ પોલીસે ગુનો દાખલ કરી સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જી, ઘટનામાં એ રીતે બન્યું હતું કે અમે લગભગ 9 વાગ્યાના સુમારે રાત્રે વલસાડ અમારા ઘર તરફ અમે નીકળી ગયા હતા. ત્યારબાદ રાત્રે 11:30 વાગ્યે મારા વાઈફાઈ દ્વારા મોબાઈલમાં કનેક્ટ કરીને અમે જ્યારે સીસીટીવી કેમેરાનું ફૂટેજ જોયા તો મને ખ્યાલ આવ્યો કે લગભગ 10 વાગ્યાના સુમારે ગામના જ અસામાજિક તત્વો જે મારા આશ્રમમાં ઘૂસી જઈને સીસીટીવી કેમેરા તોડ્યા હતા અને લૂંટફાટ ચલાવી હતી. એ રીતની ઘટના ઘટી હતી જે અમારા સીસીટીવી કેમેરાના ફૂટેજમાં રેકોર્ડ થઈ ગયેલ છે. અમારા ખાનગી મિલકતમાં ગેરકાયદેસર પ્રવેશ કરેલ છે. સીસીટીવી કેમેરા તોડી લૂંટફાટ કરી નુકસાન કરેલ છે. લૂંટની ફરિયાદ કરેલ હોવા છતાં પણ પોલીસ દ્વારા સામાન્ય ચોરી નુકસાનનો ગુનો દાખલ કરેલ છે, જે અંગે અમે આઈજી સાહેબને ફરિયાદ કરવાના છીએ. ગામમાં અમને માલ મિલકત છોડી જવાની વારંવાર ધમકી મળી રહેલ છે. અમારી સારી પ્રતિષ્ઠા હોવાના કારણે ગામના અસામાજિક તત્વો અમને હેરાન અને બદનામ કરવાની પણ કોશિશ કરી રહેલ છે.